अनेक ठेकाणे वरसाद ना थवाथी मगफळी सोयाबीन कपास अने तुवेरना पाक निष्फळ गया छे, जेने लईने खेडूतोने चिंतामां पण वधारो थई रह्यो छे। वरसाद ना थवाथी ऊभा पाकमां पूरतुं पाणी न मळवાથી पाक सुकावा लाग्या छे। पूरतुं पाणी न मळતા મુંડા નામથી જીવાતે મગફળીના મૂળિયામાં સડો કરી નાખ્યો છે। અત્યાર સુધીમાં 10 ઇંચ વરસાદ માત્રથી નદી નાળા કુવા બોર અને જળાશયોમાં પણ પાણી સુકાઈ ગયા છે। એક બાજુ પાણીની સમસ્યા ખેડૂતોને સતાવી રહી છે, ત્યારે બીજી બાજુ જંતુનાશક દવાઓએ ખાતર અને બિયારણ પાછળ 10,000 જેટલા ખર્ચ સામે ઉત્પાદન શૂન્ય થઈ રહ્યું છે। વધુમાં પાક વીમા પણ છેલ્લા 2 વર્ષથી મળ્યા ન મળતા સ્થિતિ વધારે વણસી છે। રાજ્યની અંદર જ્યાં જ્યાં જળસંપત્તિ યોજનાઓ આવેલી છે અને એમાં પાણી છે, ત્યાં પીવાના પાણીને અગ્રિમતા આપીને બાકીનું વધારાનું પાણી છે એ દરેક જગ્યાએ કૃષિ સિંચાઈ માટે છોડવા માટે રાજ્ય સરકારે છેલ્લા 15 દિવસથી નિર્ણય લીધો છે, અને એ પ્રમાણે જ્યાં જ્યાં પાણી વધારે છે, અવેલેબલ છે, ત્યાં પાણી સપ્લાય પણ શરૂ કરી છે। એટલે આપણી પાસે જે વ્યવસ્થા છે ત્યાં આપણે પાણી છોડીએ છીએ, જ્યાં વ્યવસ્થા જ નથી ત્યાં તો આપણે કુદરત આધારિત રહીએ છીએ। બંને જગ્યાએ બંને સરકારો છે એ ખેડૂતોના હિત માટે જ કામ કરી રહી છે। 20 વર્ષ પહેલાંની સરકારો કેન્દ્રમાં કે ગુજરાતમાં હતી ત્યારે રાજ્યના ખેડૂતો કે દેશના ખેડૂતોના હિતમાં કોઈ મહત્ત્વની યોજનાઓ નહોતી। અમે તો ગુજરાતનો ખેડૂત છે એ મગફળી કે અન્ય પાકો ઉત્પાદન કરે છે, એના વેચાણ માટેની પણ વ્યવસ્થા અમે કરી છે। જૂનાગઢ કૃષિ યુનિવર્સિટી ખાતે કેટલાક ભવંશ તૈયાર થયેલા હતા અને જેનું તાત્કાલિક ઉદ્ઘાટન કરવું જરૂરી જણાય છે।